આ ગામનો ટોળો બેહ્યો છે અને જગતમાં કદાચ આજ તમારા નામે કદાચ આ દીવાના પ્રભુ બોલી રહ્યા છે, આ દીવાનો પાઠ બોલી રહ્યું છે. હું કહું છું ભાઈ વળજે. હા અને મારો શંકર જબરો છે, કોઈ દારો એને વેરા લીધી છે અને એને વેરામાં કદાચ આ ઇતિહાસ બન્યો છે. કોઈ દારો તમારા ઘરના ઉમરટે આ શેડાના હિસાબે આ શેડાના અંદર કોઈ દારો તમારા નામની ઓગળી નહીં થાય. હું કહું છું ભાઈ હું માતા જોગણી બોલું છું ભાઈ. આ જે બોલું છું એ મગજમાં બિહારજો ભાઈ. કોઈ દારો કદાચ બોલીને ઉઠીને કદાચ કાઢી ના નાખતા કે વેરા તમારી ડૂબી આવશે દર કોઈ ખોખનાર નહીં મળે. હું કહું છું ભાઈ હે દારા આજ ચાવું કરતી જઈશું. હું કહું છું ભાઈ કોઈ ગામનો જમાનાનો હિસાબ હોય અને કોઈ ગામનો જમાનો કદાચ કોઈ બોલવું હોય, કોઈ તોલવું હોય અને કોઈ દારો તમારા નામની કોઈ દારો વગરી કરશે તો એના પેલા વગરી પેલા આ માતા છે લે. હું કહું છું ભાઈ પણ પેલા કોઈ દારો ભજીન મારી માતા કઈ ઉપરી ના જતા લે. હું કહું છું ભાઈ એનો વેણ બાકી છે, એનું ગંતર બાકી છે, એનો સમારો બાકી છે, એનો ન્યાય બાકી છે. હું કહું છું ભાઈ પર આવશે વેરા આવશે દારા કદાચ ભજન કગરીને કદાચ એકદાના સમૂહ પર તમારા ટોડા એ દારા કોઈ ના નમાડી દઉં તો તમારે જુગણી બોલવું નકો ભાઈ કે આવું પર આવશે ભાઈ પાવડિયા. હા દુનિયાનું મુખી હશે તો એકદાના સમૂહ પર આ દીવાના હું લમડો કઈ નમવું પડશે ભાઈ. હવનો ભગવાન એક છે ભાઈ. હું કહું છું હવની વેરા એક છે. કોઈ દારો તમારા બોલેલું છે, કોઈ દારો તમને ઓના ભજવી નાખ્યું છે, દારો તમારું ખાધું વાપર્યું બેઠેલું કોઈ દારો તમને ખાલી નહીં જવા દેવો. કોઈ દારે તમને ભૂસે નહીં ઊંઘાર પણ તમારી જીવનની હત રાખજો, તમારા બોલીને ગંતર હત રાખજો. કોઈ દારો બેઠો હશે તો મારા ભગવાનના નામનો બન્યો છે. વેરા તમારી જ પણ કોઈ દારો મારા નામનો ભગવાન કદાચ હિસાબ આપતો હશે હે કોઈ દારો એવું ગાયેલું ઘટપણે છે હું જોગણી બોલતી તમારો ભોન કરતો છે. વાત કરો હમણાં કરો.